હાય એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરવાની છું મહેસાણાનું ફેમસ ડુંગળિયું। આ ડુંગળિયું મેં લીલી ડુંગળીથી બનાવ્યું છે અને તે ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ આપણે શિંગદાણાને શેકી લેવાના છે। તો તેની માટે મેં હાફ કપ જેટલા શિંગદાણા લીધા છે અને તેને પેનની અંદર સિમ્પલી આ રીતે આપણે તેને શેકી લઈશું। તે જ્યારે પરફેક્ટલી શેકાઈ જાય એટલે તેની છાલ કાઢી અને તેને ખલની અંદર દરદરા પીસી લેવાના છે। એકદમ પાવડર જેવો ભૂકો બનાવવાનો નથી। તો તમે જોઈ શકો છો કે મારા શિંગદાણા રેડી થઈ ગયા છે। સાઈડ પર મૂકી દઈશું। હવે એક પેનની અંદર આ રીતે 1/4 કપ જેટલું તેલ લેવાનું છે। આ રેસિપીમાં તેલનો થોડો વધારે યુઝ કરવાનો છે। તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ અને જીરું નાખી દઈશું। રાઈ અને જીરું સરસ રીતે ફૂટી જાય એટલે તેની અંદર હિંગ એડ કરવાની છે। હિંગની સાથે આ રીતે મેં લીલી ડુંગળીનો જે આગળનો વ્હાઈટ પાર્ટ હોય છે તે લીધો છે, તેને ઝીણો ઝીણો કટ કરી લીધો છે અને સૌપ્રથમ આપણે તેને 5 મિનિટ સુધી સાંતળવાનો છે, કારણ કે વ્હાઈટ પાર્ટને ચડતા થોડી વાર લાગે છે અને ગ્રીન પાર્ટ છે એ ફટાફટ ચડી જાય છે। તો આ રીતે લીલી ડુંગળીના વ્હાઈટ પાર્ટને આપણે સારી રીતે ચડવી લઈશું। હવે તેની અંદર હાફ કપ જેટલું લીલું લસણ અને 2 કપ જેટલું લીલી ડુંગળીનો જે પાછળનો લીલો ભાગ હોય છે તે એડ કરી દઈશું। તો લીલું લસણ અને લીલી ડુંગળીને આ રીતે તેલની સાથે સરસ રીતે મિક્સ કરી લેવાની છે। તમે જોઈ શકો છો કે મેં તેને સારી રીતે મિક્સ કરી લીધી છે। હવે લીલું લસણ અને લીલી ડુંગળીને સરસ રીતે 7 થી 8 મિનિટ સુધી આપણે ચડવા દઈશું। તમે જોઈ શકો છો કે તે કમ્પ્લીટલી ચડી ગઈ છે અને થોડી એકદમ સોફ્ટ અને સોગી હોય તેવી થઈ ગઈ છે। તો બસ આપણે આ રીતે તેને કૂક કરી લેવાની છે। તે કૂક થઈ જાય એટલે તેની અંદર હાફ કપ જેટલા લીલા વટાણા અને 1.5 કપ જેટલા ઝીણા ઝીણા ચોપ કરેલા ટમેટોઝ એડ કરવાના છે। હવે તેની સાથે 3 મોટી ચમચી ભરીને આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે। તમે લીલા મરચાંની ક્વોન્ટિટી વધારી ઘટાડી શકો છો। હવે તેની અંદર હાફ કપ જેટલી લીલી મેથી નાખવાની છે। તમને લીલી મેથી પસંદ ના હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો, પરંતુ જો તમને પસંદ હોય તો તમે જરૂરથી નાખજો, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે ડ્રાય મસાલા એડ કરી દઈશું। તો તેની માટે 2 મોટી ચમચી ભરીને લાલ મરચું, હળદર અને ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે। હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું। હવે આ બધા જ ડ્રાય મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના છે। તમે જોઈ શકો છો કે મેં તેને સરસ રીતે મિક્સ કરી લીધા છે। તો બસ આ રીતે આપણે તેને કવર કરી અને બીજી મીડિયમ હીટ પર 10 મિનિટ સુધી સરસ રીતે શેકી લઈશું। તમે જોઈ શકો છો કે આપણું જે ડુંગળિયું છે તે પરફેક્ટલી કૂક થઈ ગયું છે અને તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે। તમે જોઈ શકો છો કે જોઈને જ મોંમાં પાણી આવી જાય તેવું બન્યું છે। હવે તેની અંદર 1 મોટી ચમચી ભરીને છીણેલો ગોળ એડ કરવાનો છે। તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ યુઝ કરી શકો છો। ગોળને સારી રીતે મિક્સ કરી લઈશું। ગોળના લીધે તેનો ટેસ્ટ ખટમીઠો આવે છે। હવે આપણે જે શિંગદાણા શેક્યા હતા તેને મેં આ રીતે ખલની અંદર સિમ્પલી ક્રશ કરી લીધા છે, તો તેને એડ કરી દઈશું। અહીં મેં હાફ કપ જેટલા કાજુના ટુકડા લીધા છે, તો તેને એડ કરી દઈશું। કાજુ અને શિંગદાણાના લીધે ખાતી વખતે એકદમ ક્રન્ચી લાગે છે અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આપણું શાક પણ કમ્પ્લીટલી રેડી થઈ ગયું છે। તો જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે ખાતા પહેલાં જ સેવ એડ કરવાની, નહીં તો સેવ સોગી થઈ જશે। સેવને પણ સારી રીતે મિક્સ કરી લઈશું। તમે સેવની જગ્યાએ પાપડીનો પણ યુઝ કરી શકો છો, તેનાથી પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે આ બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય પછી તેની ઉપર આ રીતે ઝીણા ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરી દઈશું। હવે આપણું આ ડુંગળિયું સર્વ કરવા માટે રેડી છે। તમે ડુંગળીયાને બાજરીના રોટલા કે પછી પરાઠા સાથે સર્વ કરી શકો છો। જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી અને તેની પાસે જે બેલ આઇકન છે તે દબાવી લો। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો। બાય।